છો વિદ્યાર્થી મિત્રો, હું છું તમારો મિત્ર આકાશ રાવલ ને એડ્યુસ્કાય એકેડમીમાં હું તમારું સ્વાગત કરું છું. હવે ધ્યાન આપો મિત્રો, સ્વાધ્યાય 7.2 ની અંદર દાખલા નંબર 6 આપણે જોવાનો છે. તો ધ્યાન આપો, અહીંયા તમને રકમની અંદર કીધેલું છે કે ભાઈ આ 1 2 4 અને y x અને 6 અને 3 અને 5 એ એક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ છે. તો સમાંતર બાજુ ચતુષ્કોણ અહીંયા મેં દોરી દીધેલો છે અને એના ચારે ચાર શિરોબિંદુઓ મેં અહીંયા દર્શાવી દીધેલા છે. ત્યારબાદ જુઓ શું કહે છે કે a b c d ચારે ચારના મેં યામ દર્શાવી દીધા છે અને શું કહે છે કે ભાઈ શિરોબિંદુઓ હોય તો x અને y તમારે શોધવાના છે. તો x અને y કેવી રીતે શોધી શકાય? તો તમને ખબર હોય કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણના જે શિરોબિંદુઓ હોય તે મુકતા જે તમારા વિકર્ણ હોય, બરોબર, એટલે કે વિકર્ણ AC અને વિકર્ણ BD બંને ના યામ કેવા હોય? તો જુઓ, એ જે બંનેના યામ દ્વારા બનતા જે વિકર્ણો હોય એનું મધ્ય બિંદુ હોય કે એ જે મધ્ય બિંદુ મેં બતાવેલું છે O, એ કેવું હોય કે ભાઈ પરસ્પર એકબીજાને દુભાગતા હોય, એટલે કે સરખા સરખા અંતરે ભાગતા હોય, બંનેના ભાગ પડે એટલે કે જે AC નો જે ભાગ છે એ OA અને OC બંને સરખા થાય અને BO અને OD બંને સરખા થાય. તો પરસ્પર એકબીજાને દુભાગતા હોય તો ધ્યાન આપો, જેટલું ને જેટલું AC નું મધ્ય બિંદુ થાય એટલું ને એટલું BD નું મધ્ય બિંદુ થાય. તો અહીં હું લખું છું કે AC નું મધ્ય બિંદુ બરાબર AC નું મધ્ય બિંદુ એટલે વિકર્ણ AC અને BD નું મધ્ય બિંદુ. તો ધ્યાન આપો મિત્રો, જુઓ શું કહે છે કે ભાઈ AC નું મધ્ય બિંદુ, તો મધ્ય બિંદુના યામનું સૂત્ર થઈ ગયું તો x1 + x2 ભાગ્યા 2 અને y1 + y2 ભાગ્યા 2 આ રીતે થાય. એ જ રીતે BD નું મધ્ય બિંદુનું સૂત્ર પણ એ જ રીતે થવાનું x1 + x2 ભાગ્યા 2 અને y1 + y2 ભાગ્યા 2. તો અહીંયા AC ના મધ્ય બિંદુના યામ મૂકવાના, અહીંયા BD ના મધ્ય બિંદુના યામ મૂકીએ. તો ચલો મૂકીએ. તો AC નું શોધતી વખતે આ થઈ જશે x1 y1, આ થઈ જશે આપણું x2 y2. ચલો શું કરીએ છે મિત્રો? તો સરવાળો કરીએ તો x1 + x2, તો ધ્યાન આપો, x1 કેટલા છે 1 + x2 છે આપણો x ભાગ્યા 2 અને y1 + y2 એટલે કે y1 છે આપણા 2 અને y2 છે આપણા 6 ભાગ્યા 2, બરોબર. એ જ રીતે પેલી બાજુ આપણે સૂત્રની અંદર કિંમત મૂકી. હવે BD માટે તો b પહેલા નંબરે છે તો x1 y1 અને આ થઈ જશે x2 y2. ચલો x1 કેટલો છે તો કે સાહેબ 4 + x2 કે સાહેબ 3 ભાગ્યા 2. એ જ રીતે y1 + y2, y1 કેટલા છે તો y + y2 કેટલા છે 5 ભાગ્યા 2. આવું થાય. હવે ધ્યાન આપો મિત્રો, આપણે સાદું રૂપ આપીએ તો x એટલે કે 1 + x ભાગ્યા 2 અને 6 ને 2 8 ભાગ્યા 2 આ રીતે થાય, બરાબર 4 + 3 ભાગ્યા 2 એટલે કેટલા થઈ જશે 7. તો ચલો હું એ ડાયરેક્ટ 7 જ લખું છું, 7 ભાગ્યા 2 અને એ કેટલા થશે y + 5 ભાગ્યા 2. હવે ધ્યાન આપો, આ જે x યામ છે એને આપણે આના x યામ જોડે સરખાઈ દઈએ મિત્રો. તો ધ્યાન આપો, એ લખું છું કે x યામ સરખાવતા. તો x યામ જોડે સરખાવું તો જો એ x યામ કેટલા છે તો 1 + x/2 બરાબર અહીંયા x યામ કેટલા છે કે ભાઈ 7/2. તો જો આ બંનેના છેદ સરખા છે તો એકબીજાના કેવા થઈ જાય? ઉડી જાય. ઉડી ના જાય મિત્રો, એ બે પેલી બાજુ જતા રહે તો એ ભાગાકારમાંથી પેલી બાજુ જાય તો ગુણાકારમાં એ બે આવે, આ બે અને આ બે કેન્સલ આઉટ થાય, બરોબર. એટલે એવી રીતે આ બંને કેન્સલ આઉટ થઈ ગયા. 1 + x બરાબર 7 થાય. આ જે 1 છે એ પેલી બાજુ જતો રહે તો માઈનસ થઈ જશે, તો 7 - 1 તો x ની વેલ્યુ આવી ગઈ આપણી 6. ત્યારબાદ મિત્રો અહીંયા શું કરીશું? આપણે y અને y યામ સરખાઈશું. તો જુઓ y યામ સરખાવતા. તો ચલો મિત્રો y યામ સરખાઈએ તો y1 + y2 એટલે કે જો y યામ એટલે કે આ રહ્યો આપણો 8 ભાગ્યા 2 અને
એ કેટલા છે તો જુઓ y + 5/2 તો જુઓ એ કેટલા થશે ડાબી બાજુ 8/2 છે અને આ બાજુ છે એ કેટલા છે y + 5/2 તો જો અહીંયાના બે અને અહીંયાના બે કેન્સલ આઉટ છેદ કેન્સલ આઉટ થઈ જશે 8 બરાબર y + 5 આ જે 5 છે આ બાજુ આવતા રહેશે તો 8 - 5 બરાબર y તો y બરાબર તમારો જવાબ આવી જશે 3 તો એ તમારે લખવાનું કે અહીં x અને y ના મૂલ્યો અનુક્રમે 6 અને 3 મળે છે તો જો એ લખું 6 અને 3 મળે છે તો આમ મિત્રો આ તમારો સ્વાધ્યાય 7.2 નો છઠ્ઠો દાખલો તમારો પૂરો થાય છે આ દાખલાની અંદર કોઈ પણ જાતની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવું અને WhatsApp ની અંદર તમારે ધોરણ 10 ની અંદર ગણિતમાં કોઈ પણ પ્રોબ્લેમ હોય તો WhatsApp ની અંદર મને તેનો ફોટો મોકલી દેવો અને હું તમને તેનું સોલ્યુશન મોકલીશ ધન્યવાદ